આત્મા શું છે? આત્મા એટલે સેલ્ફ. જેમ ગાંધીજીની આત્મકથા એવું લખે છે ને શબ્દ, તે આત્માની કથા લખી છે એમણે કે પોતાની આપવીતી લખી છે? પોતાની આપવીતી. હા, હું જે છું એ આપવીતી. એટલે જ્યાં અત્યારે કેવું સંસારમાં વ્યવહાર આત્મા તરીકે પોતે છે, એટલે હું ગાંધીજી છું કે હું કરશનભાઈ છું કે હું આ છું, એ વ્યવહાર આત્મા કહેવાય. અને હું ખરેખર કોણ છું, નિશ્ચય આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરવું, એટલે હું ખરેખર કોણ છું એનું ભાન પ્રાપ્ત કરવું, એને સેલ્ફ રિયલાઇઝેશન કહેવાય. એને ગુજરાતીમાં આત્મ સાક્ષાત્કાર કહેવાય. એ સેલ્ફ એટલે આત્મા, એટલે તમે પોતે જે છો આ દેહમાં એ ખરેખર કોણ છો એનું ભાન પ્રાપ્ત કરવું. આપણે માનીએ છીએ બિલીફ તરીકે હું કરશનભાઈ છું, આનો પતિ છું, આનો પુત્ર છું. નહીં, છોકરો ભેગા થાય તમે પિતા કહેવાઓ કે ના કહેવા? હા. અને પત્નીના આધારે તમે શું કહેવાય? પતિ. પતિ કહેવાઓ. અને પિતા ભેગા થાય તો તમે પુત્ર કહેવાઓ ને? હા. તો તમે પુત્ર છો કે પિતા છો? સાચું કહી દો એક વખત, કે પતિ છો? ત્રણે સાચું જ છે ને. ના, પણ કઈ રીતે સાચું? આના આધારે ને. હા. અને મારા જેવો કે હું પતિ થઈ શકું જ નહીં, પરણ્યો જ નથી, હા. તો હું તો છું જ ને. હા. એટલે હું છું તો ખરો જ, પણ આના આધારે પતિ કહેવાઓ છો, આના આધારે પિતા કહેવાઓ છો, આના આધારે પુત્ર કહેવાઓ છો. અને ટ્રેનમાં બેઠા તો પતિ કહેવાઓ કે શું કહેવાઓ તમે? ના, મુસાફર જ કહેવાય. મુસાફર કે પેસેન્જર થઈ ગયા. તો તમે પેસેન્જર છો, તમે ખરેખર કોણ છો કહી દો. તો ખરેખર હું કરશનભાઈ, પણ કરશનભાઈ એ પાટીઓ, શરીરને ઓળખવાનું લેબલ. અને વાઈ પાછું બીજા નામે બોલાવતી હોય ને, કરશનભાઈ ના બોલાવે, ના બોલાવે, એ બીજું કહેતી હોય. એટલે તમે તો ઓળખી જાઓ ને કે આ મને બોલાવે છે. એટલે કરશનભાઈના આધારે મને બોલાવે છે એવું તમે સમજો છો અંદર. એ મને એ કોણ? એ પોતાની જાતને કરશનભાઈ તો ઓળખવાનું લેબલ છે. આ જન્મ થયા પછી નામ પાડ્યા લોકો, નહીં, 5મે 6ઠે દાડે નામ પાડી દે. અને જન્મ મૃત્યુ થાય ને એટલે ન નામી કાઢે, સાંભળેલો શબ્દ? કેમ તો નામ લઈ લીધું, કાઢી મૂકો. તો લોકો વ્યવહાર ચલાવવા ઓળખવા માટે નામ આપે છે, વ્યવહાર ચલાવવા નામ આપે છે, અને વ્યવહાર પૂરો થાય આપણો એટલે ઉપાડી લે છે નામ. તો આપણે તો રહ્યા ને એના જ, પછી બીજો અવતાર લેવો પડે આપણને. તે આપણે કોણ? અને એ પોતાની જાતને ઓળખવી એનું નામ આત્મા સાક્ષાત્કાર. સમજાયું ને? અને આત્માને મેળવવા માટે મારે શું કરવાનું? નહીં, બાપા સીએ થયેલા હોય તો આપણે કહીએ તમે તો ઘરમાં સીએ છો, તો બાબાને શીખવાડી દો ને 1 2 3 4 પ્લસ માઇનસ સરવાળા ભાગાકાર બાદબાકી. તો શું શીખવાડે ખરા બાપા? એના શું કરે? સ્કૂલમાં મોકલાવે, બાળ મંદિરમાં. હું કોણ ટાઈમ બગાડું, સમજે નહીં મારું છું. એટલે બાળ મંદિર, બાળકોને બાળ મંદિર હોય છે, પછી ત્યાં બોલા 1 + 2 બધું શીખવાડે ને. એની ભાષામાં એની રીતે શીખવાડવું પડે બાળકને. એ શીખવાડે એ જ્ઞાન આપે છે ને એને ગણિતનું જ્ઞાન આપે છે, ભણતરનું જ્ઞાન મળે છે, વ્યવહારનું જ્ઞાન મળે છે. અહીંયા તમને આગળનું જ્ઞાન આપે છે આત્માનું, કે આત્મા દેહમાં કઈ રીતે જુદો છે, દેહમાં કરે છે શું, આ બધું સંસાર કોણ ચલાવે છે, તમારું ધર્મ શું છે દેહમાં. જેમ પતિનો ધર્મ, પિતાનો ધર્મ બધું હોય, પણ આત્માનો ધર્મ દેહમાં શું? એ સ્વધર્મ કહેવાય છે. અને એ કૃષ્ણ ભગવાને અર્જુનને આત્મધર્મ આપ્યો હતો કે આ દેહમાં મારે કેવી રીતે રહેવું, દેહમાં કેવી રીતે રહેવું એ પણ, અને વાઈફ સાથે, છોકરા સાથે, મા બાપ સાથે, સાસુ સસરા, બધા ધંધામાં નોકરો સાથે, શેઠ સાથે, કલીગ સાથે. એવી સમજણ મળશે કે તમે રાગ દ્વેષ વગર વ્યવહાર પૂરો કરી શકો.